હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત 10 જ મિનિટમાં અમદાવાદની ફેમસ ઘૂઘરા સેન્ડવિચ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ફક્ત ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આ સેન્ડવિચ બની જાય છે, જેને તમે સાંજની હલકી ફૂલકી ભૂખમાં ગ્રીન ચટણી કે પછી કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે એક મીડિયમ સાઇઝનો કટ કરેલો કાંદો એડ કરી દઈશું. કાંદો જે છે એકદમ બારીક ચોપ નથી કરવાનો, થોડો મીડિયમ એવો જ મેં રાખ્યો છે. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું જ કટ કરેલું કેપ્સિકમ એડ કરી દઈશું. આને પણ મેં મીડિયમ જ કટ કર્યું છે, એકદમ બારીક નથી કરી દેવાનું. હવે એમાં આપણે અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. એક નંગ તીખું લીલું મરચું આપણે ઝીણું સમારીને એડ કરીશું. અડધી ચમચી જેટલો આપણે એમાં ચાટ મસાલો ઉમેરીશું અને 5 ચમચી જેટલો આપણે કાળા મરીનો પાવડર ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ જે સેન્ડવિચ છે બનવામાં ફક્ત 10 જ મિનિટ લાગે છે, તો સાંજની હલકી ફૂલકી ભૂખમાં ઝટપટથી તમે આને બનાવીને ખાઈ શકો છો. તો આ આપણું ઘૂઘરા સેન્ડવિચનું સ્ટફિંગ બનીને તૈયાર છે, જે આપણે 2 સેન્ડવિચ માટે રેડી કર્યું છે. હવે અહીંયા મેં 3 વ્હાઈટ બ્રેડ સ્લાઇસ લઈ લીધી છે, જેની કિનારી મેં કટ કરી દીધી છે કાતરથી. તો એની ઉપર આપણે આ રીતે બટર એપ્લાય કરી દઈશું. 3 સ્લાઇસ ઉપર આપણે બટર લગાવી દેવાનું છે. તો 3 સ્લાઇસ પર મેં અહીંયા બટર એપ્લાય કરી દીધું છે. હવે આપણે એની ઉપર ગ્રીન તીખી ચટણી એપ્લાય કરીશું. તો જે ગ્રીન ચટણી છે એ પણ આપણે 3 સ્લાઇસ ઉપર લગાવી દેવાની છે. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે 2 બ્રેડ સ્લાઇસ ઉપર મૂકવાનું છે. એક સ્લાઇસ આપણે એમ જ એની ઉપર ઢાંકવા માટે યુઝ કરીશું. તો બંને સ્લાઇસ ઉપર આપણે સ્ટફિંગ એપ્લાય કરી દઈએ. હવે આપણે એની ઉપર ચીઝ છીણવાનું છે. તો ચીઝ અહીંયા હું પ્રોસેસ ચીઝ લઉં છું. ઘણું બધું આપણે એના ઉપર પ્રોસેસ ચીઝ એડ કરીશું. ચીઝ વધારે એડ કરશું તો સેન્ડવિચનો ટેસ્ટ પણ સારો આવશે. હવે જે આ સ્લાઇસ છે એને આપણે ઉઠાવીને પહેલી બ્રેડ સ્લાઇસ પર મૂકીને એના ઉપર આપણે ગ્રીન ચટણીવાળો બ્રેડ નાખી દઈશું અને એની ઉપર પણ આપણે આ રીતે બટર લગાવી દઈએ, કારણ કે આપણે એને ગેસ ટોસ્ટરમાં શેકવાની છે. સ્ટ્રીટ સ્ટાઇલમાં આ સેન્ડવિચ ગેસ ટોસ્ટરમાં જ શેકવામાં આવે છે. તો ટોસ્ટરને મેં ગેસ ઉપર ગરમ કરી લીધું છે. એની અંદર આપણે જે સેન્ડવિચનો બટરવાળો ભાગ છે એ નીચેની તરફ મૂકીશું અને ઉપરની સાઈડ પણ આપણે થોડું બટર લગાવી દઈશું, જેથી બંને તરફથી આપણી સેન્ડવિચ જે છે એકદમ સરસ શેકાઈ જાય અને બળી પણ ના જાય. તો હવે આને આપણે બંધ કરીને ધીમા તાપે 2 મિનિટ માટે એક સાઈડથી શેકી લઈશું. જે છેલ્લે એનું લોક આપેલું છે આ રીતનું, એ આપણે બંધ કરી લેવાનું છે અને 2 મિનિટ એને શેકાવા દઈએ. 2 મિનિટ પછી બીજી બાજુ ફેરવીને બીજી બાજુથી પણ 2 મિનિટ શેકી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી સેન્ડવિચ રોસ્ટ થઈ છે અને બીજી બાજુથી પણ તમને હું બતાવું છું કે કેટલી સરસ બીજી બાજુથી પણ આપણી સેન્ડવિચ શેકાઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ ઘૂઘરા સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. બીજી સેન્ડવિચ પણ તમારે આ જ રીતે રેડી કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ સેન્ડવિચને મેં કેચઅપ અને લેસની વેફર્સ સાથે સર્વ કરી છે. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.